જો ગેસ ફાઈટો આખો રોડ ખલાસ ઉખેરી કાઢ્યો. આ જો હાલત. આ જો દૂર દૂર સુધી આ રોડની હાલત જુઓ. જોહાન્સબર્ગ ટાઉન ઇલો બ્રિજ સ્ટ્રીટ. ખબર નહીં હું થયું પણ પેલું રોકેટ ના માર્યું હોય કોઈ એવો બોમ્બ બ્લાસ્ટ થયો. 1 કિલોમીટર સુધીનો રોડ બધા ડેમેજ કરી દીધા. 1 કિલોમીટરનો રોડ ડેમેજ કરી દીધા. એવું લાગ્યું કોઈ બોમ્બ બ્લાસ્ટ કર્યો હોય. આ જો રોડ ધરતીકંપ થયો હોય એવી હાલત થઈ ગઈ. આ જો બધું જમીનમાં પહેરી ગયું. આ ટેક્સીની હાલત. અહીં બોમ્બ બ્લાસ્ટ થયો. અહીંયા એટલે બોમ્બ બ્લાસ્ટ જેવું થયું. જો ના ભાગ થાય આટલે બોમ્બ બ્લાસ્ટ જેવું થયું. આ ગાડીની હાલત જુઓ. આ ગાડીને આખી ફેંકી દીધી. આ ગાડીને આખી ઉછેટી દીધી. આ કુંભીની હાલત જુઓ. આ ગાડીઓની હાલત જુઓ. આ ગાડીઓ જો રસ્તાની વચ્ચે આખી ગાડીઓનો ઉછેટી આવી ગયો. આ જસ્ટ હમણાં થયું, મગરીબનો ટાઈમ છે. આ ગાડી જુઓ. ખબર નહીં અહીંયા આટલે બોમ્બ બ્લાસ્ટ થયો જેવો. હું રીઝન હતું ખબર નહીં. આ ગાડીઓની હાલત જુઓ. આ ગાડીઓની હાલત. આ બધી હાલત. 1 કિલોમીટર જેવું થયું. એવું લાગે કે કોઈ મિસાઇલ મારી એવી હાલત થઈ ગઈ. આ હાલત જુઓ આ ગાડીઓની. હા, એકની ઉપર એક ગાડી ચડી ગઈ. પણ કોઈ મર્યું નથી, કોઈને વાગ્યું નથી. ખાલી નોર્મલ ઇન્જર્ડ છે બધો. હવાની અંદર જેવી ગાડીઓ ઉડાવી દીધી. આ હાલત જુઓ ગાડીની. આ ગાડીઓની હાલત જુઓ. એકબીજા પર ગાડીઓ પડી હતી. આ હાલત જુઓ. ઉડાઈને સાઈડ પર કરી દીધી ગાડીઓને. ઉછેડીને આ બાજુ ફેંકી દીધી એક બાજુ સાઈડ. એવું લાગે કે જેસના કે એક ધરતીકંપ છે, નીચેથી જમીનને લાવો નીકળ્યો હોય. આ હાલત છે. હજુ પોલીસ કે કશું જ આવ્યું નથી. કોઈ એમ્બ્યુલન્સ નહીં, કોઈ પોલીસને કશી ખબર જ નથી. આ હાલત છે. કશી ખબર નથી હું થયું. આ હાલત. 1 કિલોમીટર તો હું ચાલ્યો. 1 કિલોમીટર આ 2 કિલોમીટર ઉપર છે. 2 કિલોમીટર ઉપર છે. લોક પબ્લિક ગભરાઈ ગઈ કે હું છું તે જ નથી ખબર. આ જુઓ. આ ગટર એમ ઉડાઈ દીધી. બહુ ભયંકર હાલત થઈ ગઈ. આ જુઓ. આ ગાડીઓની હાલત. આ ગાડીઓની હાલત જુઓ. આમ કે અજીબ જ મંજર છે. અજીબ જ મંજર છે. આ રસ્તો જુઓ. હા, કે અજીબ જ હાલત છે. આ એટલું ભારે નુકસાન થયેલું છે કે મિનિમમ 1 મહિના સુધી રસ્તા નહીં હીરા થાય. એટલું ભારે નુકસાન થયેલું છે. એટલું નુકસાન થયું કે 1 મહિના સુધી રસ્તા હીરા નહીં થાય. પછી શુક્રલાનું કે એક બિલ્ડિંગમાં નુકસાન નથી થયું, મેઇન રોડની ઉપર જ નુકસાન થયું જેવું. જોહાન્સબર્ગ ટાઉન
જોહાનિસબર્ગ ટાઉન